નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ નોલેજ સ્ટ્રેટેજીમાં આપનું સ્વાગત છે। મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં આપને વિનંતી છે કે અમારી ચેનલ નોલેજ સ્ટ્રેટેજીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમને આવા વિડીયોની અપડેટ મળતી રહે। મિત્રો, આજે આપણે જુનિયર ક્લાર્ક, તલાટી કમ મંત્રી અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી થાય એવા ગુજરાતી ભૂગોળના 1 થી 100 પ્રશ્નોનો અભ્યાસ કરીશું। તો ચાલો શરૂ કરીએ। પ્રશ્ન નંબર 1, ગુજરાતનો કયો જિલ્લો સૌથી ઓછી વસ્તી વિસ્તાર ધરાવે છે? તો જવાબ છે કચ્છ। પ્રશ્ન નંબર 2, ગુજરાતનો કયો જિલ્લો સૌથી વધુ વસ્તી વિસ્તાર ધરાવે છે? તો જવાબ છે સુરત। પ્રશ્ન નંબર 3, સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો છે સંખ્યાની દ્રષ્ટિએ? તો જવાબ છે અમદાવાદ। પ્રશ્ન નંબર 4, સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો કયો છે સંખ્યાની દ્રષ્ટિએ? જવાબ છે ડાંગ। પ્રશ્ન નંબર 5, વસ્તી પ્રમાણે ભારતના રાજ્યોમાં ગુજરાતનો ક્રમ કેટલામો છે? જવાબ છે 9મો। પ્રશ્ન નંબર 6, દીવનો કેન્દ્રશાસિત વિસ્તાર ગુજરાતના કયા ભાગમાં આવેલો છે? જવાબ છે દક્ષિણ સૌરાષ્ટ્ર। પ્રશ્ન નંબર 7, ડાંગ જિલ્લામાં કેટલા તાલુકા આવેલા છે? તો જવાબ છે 3, આહવા, સુબીર અને વઘઈ। પ્રશ્ન નંબર 8, અટીરા શાના માટે જાણીતું છે? તો જવાબ છે કાપડ સંશોધન। પ્રશ્ન નંબર 9, બનાસ નદીની 2 શાખા નદીઓ કઈ છે? તો જવાબ છે સિપ્રી અને બાલારામ। પ્રશ્ન નંબર 10, શિયાળ બેટ કયા જિલ્લામાં છે? તો જવાબ છે અમરેલી। પ્રશ્ન નંબર 11, બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમે આવેલા અર્ધ રણ વિસ્તાર કયા નામે ઓળખાય છે? તો જવાબ છે ગોઢા। પ્રશ્ન નંબર 12, કયા પ્રદેશમાં સૌથી વધુ કપાસ થાય છે? તો જવાબ છે કાનમ પ્રદેશ। પ્રશ્ન નંબર 13, ગુજરાતમાં મોરધારના ડુંગરો કયા જિલ્લામાં આવેલા છે? જવાબ છે ભાવનગર। પ્રશ્ન નંબર 14, ગુજરાતમાં જહાજ ભાંગવાનો ઉદ્યોગ કયા 2 બંદર ઉપર છે? તો જવાબ છે સચાણા અને અલંગ। પ્રશ્ન નંબર 15, ગુજરાતમાં ઇફકોના પ્લાન્ટ ક્યાં આવેલા છે? તો જવાબ છે કલોર અને કંડલામાં। પ્રશ્ન નંબર 16, ગુજરાતનું ઇકબાલગઢ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? જવાબ છે બનાસકાંઠા જિલ્લામાં। પ્રશ્ન નંબર 17, ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે કેટલા જિલ્લા હતા? તો જવાબ છે 17। પ્રશ્ન નંબર 18, નર્મદા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો જવાબ છે રાજપીપળા। પ્રશ્ન નંબર 19, ગુજરાતમાં ચોખાનો પાક સૌથી વધારે કયા જિલ્લામાં થાય છે? તો જવાબ છે વલસાડ। પ્રશ્ન નંબર 20, ટંકારા કયા જિલ્લામાં આવેલું છે? જવાબ છે મોરબી। પ્રશ્ન નંબર 21, માત્ર એક મતદાતા માટેનું મતદાન મથક બાણેજ કયા મત વિસ્તાર હેઠળ આવે છે? તો જવાબ છે ઉના। પ્રશ્ન નંબર 22, ડાકોરમાં કયું તળાવ આવેલું છે? તો જવાબ છે ગોમતી તળાવ। પ્રશ્ન નંબર 23, દૂધ સરિતા ડેરી કયા શહેરમાં છે? તો જવાબ છે ભાવનગર। પ્રશ્ન નંબર 24, ગુજરાતનો સૌથી મોટો બોટાનિકલ ગાર્ડન કયા જિલ્લામાં આવેલો છે? તો જવાબ છે ડાંગ, વઘઈ। પ્રશ્ન નંબર 25, કયું સ્થળ હિન્દુ મુસ્લિમ ધર્મ અને સંસ્કૃતિના સમન્વય માટે જાણીતું છે? તો જવાબ છે પીરાણા। પ્રશ્ન નંબર 26, કચ્છના રણના જંગલી ગધેડાને શું કહે છે? તો જવાબ છે ઘુડખર। પ્રશ્ન નંબર 27, ગુજરાતમાં સ્વામી સચ્ચિદાનંદનો આશ્રમ કયા સ્થળે આવેલો છે? તો જવાબ છે દંતાલી। પ્રશ્ન નંબર 28, સમેત શિખર કયા ધર્મનું તીર્થધામ છે? જવાબ છે જૈન। પ્રશ્ન નંબર 29, ડાંગમાં હોળી કયા નામે ઓળખાય છે? જવાબ છે શિગમા। પ્રશ્ન નંબર 30, ગુજરાતમાં કયા જિલ્લામાં ખેતી હેઠળની જમીન સૌથી વધુ છે? તો જવાબ છે બનાસકાંઠા। પ્રશ્ન નંબર 31, અરવલ્લીની ગીરમાળામાં ગુજરાતનું કયું પ્રખ્યાત તીર્થધામ આવેલું છે? તો જવાબ છે અંબાજી। પ્રશ્ન નંબર 32, મેરાયો કયા લોકોનું લોકનૃત્ય છે? તો જવાબ છે વાવ તાલુકાના ઠાકોરોનું, બનાસકાંઠા જિલ્લો। પ્રશ્ન નંબર 33, ગિરનારનું સૌથી ઊંચું શિખર કયું છે? તો જવાબ છે ગોરખનાથ। પ્રશ્ન નંબર 34, કયા પ્રદેશમાં ઊંચા પ્રકારનું ઘાસ થાય છે? તો જવાબ છે બન્ની। પ્રશ્ન નંબર 35,
મીરાદાતાર કઈ નદીના કિનારે છે? તો જવાબ છે પુષ્પાવતી. પ્રશ્ન નંબર 36. વાગડનો વિસ્તાર ગુજરાતના કયા જિલ્લામાં છે? તો જવાબ છે કચ્છ. પ્રશ્ન નંબર 37. મુક્તેશ્વર સિંચાઈ યોજના કયા નદી ઉપર છે? તો જવાબ છે સરસ્વતી. પ્રશ્ન નંબર 38. તાનારીરીની સમાધિ ક્યાં આવેલી છે? તો જવાબ છે વડનગર. વડનગર મહેસાણા જિલ્લામાં છે. પ્રશ્ન નંબર 39. કઈ નદી વઢવાણ અને સુરેન્દ્રનગરને જુદા પાડે છે? તો જવાબ છે ભોગાવો. પ્રશ્ન નંબર 40. વિશ્વામિત્રી નદી કયા ડુંગરમાંથી નીકળે છે? તો જવાબ છે પાવાગઢમાં. પ્રશ્ન નંબર 41. ગુજરાતમાં સૌપ્રથમ ખાંડનું કારખાનું ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? જવાબ છે બારડોલી. પ્રશ્ન નંબર 42. સૌરાષ્ટ્રની સૌથી લાંબામાં લાંબી નદી કઈ છે? તો જવાબ છે ભાદર. પ્રશ્ન નંબર 43. ગિરનારમાં કુલ કેટલા શિખરો આવેલા છે? તો જવાબ છે 5. પ્રશ્ન નંબર 44. અકીકની નમૂનેદાર વસ્તુઓ ક્યાં બને છે? તો જવાબ છે ખંભાત. અને ખંભાત ક્યાં આવેલું છે? આણંદ જિલ્લામાં. પ્રશ્ન નંબર 45. ગુજરાતનો સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન ક્યાં આવેલો છે? જવાબ છે વધઈ. વધઈ ક્યાં છે? ડાંગ જિલ્લામાં. પ્રશ્ન નંબર 46. રવેચીનો મેળો કચ્છના કયા તાલુકામાં ભરાય છે? રાપર. રવેચીનો મેળો રાપર તાલુકામાં ભરાય છે. પ્રશ્ન નંબર 47. સમૂલ ડેરી કયા શહેરમાં આવેલી છે? તો જવાબ છે સુરતમાં. પ્રશ્ન નંબર 48. સીપુ કયા જિલ્લાની નદી છે? સીપુ બનાસકાંઠા જિલ્લાની નદી છે. પ્રશ્ન નંબર 49. જિલ્લાઓની નવરચના થયા બાદ ગુજરાતના કેટલા જિલ્લા સમુદ્ર કિનારો ધરાવે છે? તો જવાબ છે 15 જિલ્લા. પ્રશ્ન નંબર 50. કચ્છના અખાતના કાંઠે કયું બંદર સમગ્ર ભારતનું મુક્ત વ્યાપારી વિસ્તાર ધરાવતું બંદર છે? તો જવાબ છે કંડલા. પ્રશ્ન નંબર 51. ગુજરાતનું બીજા નંબરનું સૌથી ઊંચું શિખર કયું છે? જવાબ છે સાપુતારા. પ્રશ્ન નંબર 52. સુરખાબનગર કયા જિલ્લામાં આવેલું છે? જવાબ છે કચ્છ. પ્રશ્ન નંબર 53. નાગમતી અને રંગમતી નદીના સંગમ સ્થળ પર કયું શહેર આવેલું છે? તો જવાબ છે જામનગર. પ્રશ્ન નંબર 54. ફાગલેર શાના માટે જાણીતું છે? તો જવાબ છે ભાથીજીનું મંદિર. પ્રશ્ન નંબર 55. જાફરાબાદ બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો જાફરાબાદ બંદર અમરેલી જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર 56. બારડોલી કયા ઉદ્યોગનું કેન્દ્ર છે? તો જવાબ છે ખાંડ. પ્રશ્ન નંબર 57. ગુજરાતમાં ચીપ બોર્ડ બનાવવાનું કારખાનું ક્યાં આવેલું છે? તો જવાબ છે બિલીમોરા. અને બિલીમોરા ક્યાં છે? ક્યાં આવેલું છે? નવસારી જિલ્લામાં. પ્રશ્ન નંબર 58. યાત્રાધામ દ્વારકા કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ યાત્રાધામ દ્વારકા કયા જિલ્લામાં છે? તો દેવભૂમિ દ્વારકામાં. પ્રશ્ન નંબર 59. તારંગા કયા જિલ્લામાં આવેલું છે? તો તારંગા મહેસાણા જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર 60. ગુજરાતનો કયો મેળો ગધર મેળા તરીકે ઓળખાય છે? તો જવાબ છે વૌઠાનો મેળો. પ્રશ્ન નંબર 61. વૌઠાનો મેળો કયા તાલુકામાં ભરાય છે? તો જવાબ છે ધોળકા. પ્રશ્ન નંબર 62. બાજરીનો સૌથી વધારે પાક કયા જિલ્લામાં થાય છે? તો જવાબ છે બનાસકાંઠામાં. પ્રશ્ન નંબર 63. વિશ્વામિત્રી નદી ક્યાંથી નીકળે છે? તો જવાબ છે પાવાગઢના ડુંગરમાંથી. પ્રશ્ન નંબર 64. મુક્તેશ્વર બંધ કઈ નદી ઉપર છે? તો મુક્તેશ્વર બંધ સરસ્વતી નદી ઉપર છે. પ્રશ્ન નંબર 65. જૈન તીર્થ સ્થળ ભદ્રેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? તો કચ્છ જિલ્લામાં. પ્રશ્ન નંબર 66. ગુજરાતમાં જામફળ અને દાડમ માટે કયો જિલ્લો સૌથી વધુ જાણીતો છે? તો જવાબ છે ભાવનગર. પ્રશ્ન નંબર 67. ભારતમાં ફ્લોરસ્પારના ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન કયું છે? તો જવાબ છે પ્રથમ. પ્રશ્ન નંબર 68. કચ્છના નાના રણવા અને નળ સરોવર વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો જવાબ છે ઝાલાવાડ. પ્રશ્ન નંબર 68. સિક્કા અને રાણાવાવ કયા ઉદ્યોગ માટે જાણીતા છે? તો જવાબ છે સિમેન્ટ. પ્રશ્ન નંબર 70. શેરડી નદી ક્યાંથી નીકળે છે? તો જવાબ છે ધામોદના ડુંગરમાંથી. પ્રશ્ન નંબર 71. શામળાજી મંદિરમાં કયા દેવની મૂર્તિ છે? તો જવાબ છે વિષ્ણુ. પ્રશ્ન નંબર 72. આરાસુરનો ડુંગર ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો આરાસુરનો ડુંગર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે.
પ્રશ્ન નંબર 73. રાજપીપળા પાસેનો કયો ધોધ જાણીતો છે? તો સુરપાણેશ્વર. પ્રશ્ન નંબર 74. ગોમનાથ મહાદેવનું મંદિર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ છે ભાવનગર. પ્રશ્ન નંબર 75. ચરોતર કઈ બે નદીઓ વચ્ચે આવેલો પ્રદેશ છે? તો જવાબ છે મહી અને શેરડી. પ્રશ્ન નંબર 76. કયા વૃક્ષના પાનમાંથી પડિયા પતરાળા તૈયાર કરવામાં આવે છે? તો જવાબ છે ખાખરા. ખાખરાના પાનમાંથી પડિયા અને પતરાળા તૈયાર કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 77. સૌરાષ્ટ્રની દ્રષ્ટિએ કયો દ્વીપ સૌરાષ્ટ્રની દક્ષિણે કયો દ્વીપ આવેલો છે? તો દીવ. પ્રશ્ન નંબર 78. જૂનાગઢ આસપાસનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો જવાબ છે સોરઠ. 79. ગુજરાતમાં સૌથી મોટો મહેલ કયો છે? તો લક્ષ્મી વિલાસ પેલેસ, વડોદરા. લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરામાં આવેલો છે, જે ગુજરાતનો સૌથી મોટો મહેલ છે. પ્રશ્ન નંબર 80. દેવભૂમિ દ્વારકાનું મુખ્ય મથક કયું છે? તો જવાબ છે ખંભાળિયા. પ્રશ્ન નંબર 81. ગુજરાતની કુંવારિકા નદીઓ કઈ છે? તો બનાસ, સરસ્વતી અને રૂપેણ. આ 3 નદીઓ ગુજરાતની કુંવારિકા નદીઓ છે. પ્રશ્ન નંબર 82. ગુજરાતની રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલ છે? તો જૂનાગઢમાં. પ્રશ્ન નંબર 83. પૂર્ણ અભયારણ્ય ગુજરાતના કયા જિલ્લામાં છે? તો જવાબ છે ડાંગ. પ્રશ્ન નંબર 84. કચ્છના કયા શહેરમાં ખારેક સંશોધન કેન્દ્ર આવેલ છે? તો જવાબ છે મુદ્રા. પ્રશ્ન નંબર 85. જખૌ બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ છે કચ્છ. જખૌ બંદર ક્યાં આવેલું છે? કચ્છમાં. પ્રશ્ન નંબર 86. રંગ રસાયણોનું કેન્દ્ર એવું અતુલ કઈ ટેકરીઓમાં આવેલ છે? તો પારનેરાની ટેકરીઓમાં. પ્રશ્ન નંબર 87. સોમનાથ કઈ નદીના કિનારે આવેલું છે? તો જવાબ છે હિરણ. પ્રશ્ન નંબર 88. હાટકેશ્વર મહાદેવનું પ્રસિદ્ધ મંદિર ક્યાં આવેલું છે? તો જવાબ છે વડનગરમાં. પ્રશ્ન નંબર 89. અંબિકા અને પૂર્ણા નદી કયા સમુદ્રને મળે છે? તો જવાબ છે અરબી સમુદ્રને. પ્રશ્ન નંબર 90. ગુજરાતમાં કયા સ્થળે કાળિયાર હરણ જોવા મળે છે? તો જવાબ છે વેળાવદર. વેળાવદર ક્યાં આવેલું છે? ભાવનગરમાં. પ્રશ્ન નંબર 91. વણાકબોરી ડેમ કઈ નદી ઉપર બાંધવામાં આવ્યો છે? તો જવાબ છે મહી નદી ઉપર. પ્રશ્ન નંબર 92. ગુજરાતમાં આયુર્વેદ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો જવાબ છે જામનગરમાં. પ્રશ્ન નંબર 93. ઋતુભરા વિશ્વ વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? તો જવાબ છે સાપુતારા. પ્રશ્ન નંબર 94. ગુજરાતનો કયો જિલ્લો પહેલા નવાનગર તરીકે ઓળખાતો હતો? તો જવાબ છે જામનગર. પ્રશ્ન નંબર 95. ગોલ્ડન બ્રિજ કઈ નદી ઉપર આવેલ છે? તો જવાબ છે નર્મદા, ભરૂચ જિલ્લો. પ્રશ્ન નંબર 96. બરડો ડુંગરના સૌથી ઊંચા ડુંગરનું નામ શું છે? તો જવાબ છે આપપરા. પ્રશ્ન નંબર 97. ડુમ્મસ કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ છે સુરત. પ્રશ્ન નંબર 98. કઈ ટેકરીઓ વચ્ચે અંબાજીનું યાત્રાધામ આવેલું છે? તો જવાબ છે આરાસુર. આરાસુરની ટેકરીઓ વચ્ચે અંબાજીનું યાત્રાધામ આવેલું છે. પ્રશ્ન નંબર 99. ગાંધીધામ કંડલા પઠાણકોટ હાઈવે જે 8A હતો તેનો નવો નંબર શું છે? તો જવાબ છે 141. પ્રશ્ન નંબર 100. મીઠાના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કયા નંબરે છે? તો જવાબ છે પ્રથમ. મીઠાના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં પ્રથમ નંબરે છે. મિત્રો પ્રસ્તુત પરીક્ષા માટે ઉપયોગી પુસ્તકો આપ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી એમેઝોનની વેબસાઇટની લિંક પરથી પરચેસ કરી શકો છો. અને અમારી ચેનલના બીજા વિડીયોની અપડેટ મેળવવા માટે અમારી ચેનલ નોલેજ સ્ટ્રેટેજીને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઇક કરજો અને શેર કરજો. અને જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો. થેન્ક યુ.